हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે રેગ્યુલર વપરાતા વોશિંગ મશીનને વર્ષો વર્ષ કઈ રીતે સાચવવું ને એની રીત જોશું। વોશિંગ મશીન આપણે કાયમી વાપરતા જ હોઈએ છીએ, પણ ટબ ક્લીન આપણે મહિને એકાદી વખત જ કરતા હોઈએ છીએ। તો ટબ ક્લીન કઈ રીતે કરવું એ આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી આપીશ, જેથી તમારું વોશિંગ મશીન લાંબા ટાઈમ સુધી નવા જેવું રહે। તો અહીં આપણે પહેલાં વોશિંગ મશીન ખોલશું। વોશિંગ મશીનમાં ઉમેરશું 1 પાઉચ ઈનો। ઈનોનું 1 પાઉચ આપણે અત્યારે વોશિંગ મશીનમાં ઉમેરી દઈશું। ઈનો આપણે મશીનમાં ઉમેરી દીધો છે અને એની સાથે ઉમેરવાનું છે સોડા એસ, અને એમાં અહીંયા તમે જુઓ કે વોશિંગ સોડા પણ લખેલું છે। જો તમારી પાસે આ સોડા એસ ના હોય તો તમે કુકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ શક્ય હોય ત્યાં સુધી આપણે આ રીતે સોડા એસનો જ ઉપયોગ કરવાનો, જેથી મશીન એકદમ ક્લીન થઈ જશે અને નવા જેવું થઈ જશે। અને આ સોડાનું પાઉચ તમને કોઈ પણ જનરલ પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે। એની સાથે આપણે અડધા લીંબુનો ઉપયોગ કરવાનો છે। લીંબુમાંથી બધા જ બી દૂર કરી લેવાના છે। લીંબુના બિયા બિલકુલ રહેવા ન જોઈએ। જો લીંબુના બિયા રહેશે ને તો જે અહીંયા તમારે વોશિંગ મશીનમાં કાણા હોય છે ને, એ મશીનના કાણામાં ફસાઈ જશે બી, એટલે વોશિંગ મશીન ઝડપથી ખરાબ થઈ જશે। એટલે બધા જ બી અલગ કરી લેવાના છે। હવે તમારા ઘરમાં વપરાતું કોઈ પણ ટૂથપેસ્ટનો ઉપયોગ કરવાનો છે। ટૂથપેસ્ટ આપણે આ રીતે લીંબુ ઉપર લગાવી દઈશું। લીંબુ પણ આપણે મશીનમાં મૂકી દઈશું અને એની સાથે એક નેપકિન કે કોઈ પણ એક કપડું મૂકી દેવાનું છે, જેથી મશીન એકદમ સારી રીતે ક્લીન થઈ શકે। હવે મશીન ચાલુ કરશું। ઢાંકણ બંધ કરી દીધું છે। મશીનમાં પાવરની સ્વિચ ઓન કરશું। એની સાથે જે ટબ ક્લીનનો પ્રોગ્રામ આવે છે એ ટબ ક્લીનનો પ્રોગ્રામ સેટ કરશું અને હવે મશીન સ્ટાર્ટ કરશું। હવે મશીનમાં પાણી ભરાવા માંડ્યું છે। અત્યારે આપણે અહીંયા 35 મિનિટનું પ્રોગ્રામ સેટ કરેલો છે। 35 મિનિટમાં તમારું મશીનનો ટબ એકદમ ક્લીન થઈ જશે। અહીંયા પાણીનું ટબ ભરાઈ ગયું છે અને મશીન ચાલુ થઈ ગયું છે। હું થોડી વાર પછી તમને બતાવીશ કે આ મશીનમાં રહેલું પાણી કેટલું ગંદુ થયેલું છે। અહીંયા જુઓ કે ટબમાં રહેલું પાણી કેટલું ગંદુ થઈ ગયું છે। રેગ્યુલર તમે કપડાં ધોતા હોય ને એટલે કપડાની બધી જ ગંદકી ટબમાં સાઈડના અંદર જે હોલ્સ હોય છે ને એના દ્વારા ટબની અંદર ચીપકી જતી હોય છે। એટલે આ રીતે 1 મહિનામાં 1 વખત ટબ ક્લીન કરવું ખાસ જરૂરી છે। હવે આ ગંદુ પાણી આપણે કાઢી નાખશું અને ફરી પાછું 1 વખત પાણી ભરી અને ફરી ટબને એકદમ સારી રીતે ક્લીન કરી લેશું। મશીનમાં ફરી પાણી ભરાઈ ગયું છે અને ચાલુ પણ થઈ ગયું છે। બીજી વખતનું પાણી પણ નીકળી ગયું છે અને મશીન આપણે જોઈ લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો મશીનનું ટબ એકદમ નવું મશીન લીધું હોય ને એવું ટબ ક્લીન થઈ ગયું છે અને અંદર મૂકેલું નેપકિન પણ સરસ ચોખ્ખું થઈ ગયું છે અને લીંબુમાં રહેલો રસ પણ એકદમ સારી રીતે નીચોવાઈ ગયો છે। હવે અહીંયા તમે જુઓ કે આપણું મશીનનો ટબ એકદમ સરસ ચોખ્ખું નવા જેવું થઈ ગયું છે। વોશિંગ મશીનનું ટબ તો ક્લીન થઈ ગયું, પણ અહીંયા જુઓ કે આ રીતે સાઈડમાં એક બોક્સ હોય છે। મશીનનું પાણી છે ને આ બોક્સ વાટે બહાર નીકળતું હોય છે અને કપડામાં રહેલો મેલ છે એ આ બોક્સમાં ચોંટી જતો હોય છે। અહીંયા ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો કે બોક્સ એકદમ ગંદુ છે। આ બોક્સને પણ આપણે ક્લીન કરી લેવાનું છે। મેં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે એક શોર્ટ વિડીયો શેર કરેલો છે, જે નકામું ટૂથબ્રશ છે ને એનો ઉપયોગ કરીને આ રીતે મેં એક બ્રશ તૈયાર કરેલું છે। તો આ બ્રશની મદદથી આપણે આ જાળી એકદમ સરસ ચોખ્ખી કરી લેશું। જુઓ તમે કે આ બ્રશ કેટલું યુઝફુલ છે। આ રીતે બ્રશ ઘસશો ને એટલે સાઈડમાં રહેલો બધો જ મેલ દૂર થઈ જશે। ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં હું તમારી સાથે આવા અનેક યુઝફુલ વિડીયો શેર કરતી રહેતી હોય છું। તો આપણું આ બોક્સ છે ને એકદમ ક્લીન થઈ ગયું છે। આ રીતે ક્લીન કરી અને પેક કરી દેવાનું અને ફરી પાછું આપણે મશીનમાં ફિટ કરી દેવાનું। તો ફ્રેન્ડ્સ, આજે અમે તમારી સાથે મશીનને લગતી બધી જ ટિપ્સ શેર કરેલી છે। આ રીતે તમે મહિનામાં 1 વખત કરશો ને એટલે તમારું મશીન વર્ષોના વર્ષો સુધી એકદમ નવા જેવું રહેશે અને ક્યારેય ખરાબ નહીં થાય। તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા।